નથી, અમે બોલી ગમતું નથી એટલે ડખા તો ચાલુ જ છે અમારે. સબરી માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ, અને માતંગ ઋષિએ કીધું કે બેટા અહીં બેસી જા, વહેલો મોડો રામ આવશે. 8-10 વર્ષની દીકરી, ભીલની દીકરી, બાપુ કોઈ જ્ઞાન નથી, શાસ્ત્રનું વેદનું કોઈ જ્ઞાન નથી, અને ગુરુ મહારાજનો એક શબ્દ પકડીને બાપુ બેહી ગઈ. અને રોજ આંગણું વાળી સોળી સાફસૂફ રાખી અને રાહ જોવે કે હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં કાલે આવશે. બીજે એનો ઈ પ્રોગ્રામ કે આજનો આવ્યો તો કઈ નહીં કાલે આવશે. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા, 70-80 વર્ષની ઉંમર થઈ ગઈ. નેજવા કરી કરીને જોવે છે કે મારા ગુરુએ કીધું છે કે રામ આવશે, હજી નો આવ્યો, ક્યારે આવશે? હવે મારે જવાનો ટાઈમ થયો, મને દેખાતું નથી, સંભળાતું નથી. રામ નહીં આવે, નહીં આવે એમ કે અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. જો આનું નામ વિશ્વાસ કહેવાય. પણ હું મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ કે રામ કેવા કપડાં પહેર્યા છે, રામ શું વાહન લઈને આવશે, રામ કયા રસ્તેથી આવશે, આવું મેં કઈ પૂછ્યું નહીં. પણ રામ અને લક્ષ્મણ બાપુ સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા ને, અને સબરીના આશ્રમ પાસે આવ્યા ને, ઝાડવાના પાંદડામાંથી અવાજ આવતો હતો રામ રામ રામ. પ્રકૃતિ બાપુ ફેરવી નાખેલી સબરીએ. હો ભાઈ, મહાપુરુષોનું મંતવ્ય છે, એક જગ્યાએ બેન તમે 3.5 કરોડ નામના જાપ કરો ને, આ દિવાલમાંથી અવાજ આવે. બાપુ પ્રકૃતિ બદલાઈ જાય. નામની આટલી તાકાત છે. નામ સમૂહ વડે કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ, નામે નાશ. નામથી બાપુ રોગ વિયો જાય. પણ લેવું નથી. ડોક્ટર ભલે 2000 લઈ જાય. ઈ પ્રકૃતિએ જ આ ભજન કરતી હતી. લક્ષ્મણ રામચંદ્ર પરમાત્માને કહે છે મોટા ભાઈ કયો મલક આવ્યો? આ તો ઝાડવાના પાંદડા તમારું ભજન કરે છે. ત્યારે રામચંદ્ર પરમાત્મા કહે છે જો હામી ઝૂંપડી રહી ને, એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, અને 70-80 વર્ષ જાપ કર્યા છે. ધરતીમાંથી અવાજ ન આવે તો નામની તાકાત કેમ ખબર પડે? જા કે જોતો અહીંયા જઈને શું કરે છે. એ લક્ષ્મણ અહીંયા જાય છે ને, શેષ નાગનો અવતાર પણ બાપુ સબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો. ભાઈ હા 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 કે આ ડોશીએ મારા ભાઈના નામ ઉપર આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. લક્ષ્મણ જેવો જતી લક્ષ્મણ બાપુ ધ્રુજી ગયો રામ. અને સબરી હળવી હળવી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તો મેલ માઠેલી તો છો અમે તારા અંગ કેવાઈ, હવે બીજા કે નયાસ રે જાય. આખી જિંદગી તારી વાંહે કાઢી નાખી, હવે અમારે ક્યાં જવું? કાલા ઘેલાય અમે તારા કેવાઈ, જો પીએ તારા આઈ જા. તારી હારે મારે જૂનો નાતો. આપણા બધાને છે પણ આપણે ભૂલી ગયા. નાતો તો આપણે છે જ તે ને.